जय श्री कृष्ण बधाने। आज આપણે બનાવીશું ખાખરા। તો ખાખરાને એકદમ આપણે ફ્લેવરમાં બનાવવાના છે। તો તમે જીરા અને તલના અને બીજા મસાલાવાળા તો ખાખરા ખાધા જ હશે, પણ આજે આપણે જે ખાખરા બનાવવાના છે એ વરિયાળી ફ્લેવરના બનાવવાના છે અને સાથે મેં તલ અને જીરુંનો સ્વાદ આપવાની છો। તો સૌપ્રથમ પહેલાં આ મેં બાઉલ ભરીને ઘઉંનો લોટ છે, જે રોટલીનો કરતા હોય એ જ લોટ છે આપણો, એ લોટ લેવાનો છે અને 1 ચમચી વરિયાળી છે, આ તલ છે, આ છે જીરું છે, મીઠું છે અને આ મોણ માટે 2 ચમચી તેલ લીધું છે અને આ થોડીક હળદર છે। તો ચાલો આપણે હવે ખાખરા બનાવી દઈએ। એકદમ સરસ બને છે અને વરિયાળી ફ્લેવરવાળા તો બહુ જ સરસ લાગે છે। ચા જોડે, કોફી જોડે બહુ જ સરસ સવારમાં આ નાસ્તો સરસ લાગે છે અને તેલ બી બિલકુલ ઓછું આમાં વપરાય છે। તો જરૂર તમે ઘરે ટ્રાય કરજો। હવે તમે જોઈ શકો છો સરસ મારો ખાખરાનો લોટ બંધાઈ ગયો છે। હવે આપણે આને 5 મિનિટ મૂકી રાખીશું અને પછી આપણે વણી લઈશું। હવે તમે જોઈ શકો છો સરસ એકદમ મુલાયમ લોટ સરસ થઈ ગયો છે। હવે આપણે આના લુવા પાડી દઈશું। જેટલો તમારે ખાખરા રાખવા હોય એ પ્રમાણે માપથી લુવા આપણે આવી રીતે પાડી દેવાના છે। નાના નાના લુવા પાડી અને પછી આપણે વણી લેવાના છે। હવે આપણે ખાખરા વણી લઈશું આવી રીતે। જેટલા તમારે પતલા રાખવા હોય એટલા પતલા રાખી શકો છો તમે। બસ આ રીતે આપણે વણી લેવાના છે ખાખરાને। સરસ તમે જોઈ શકો છો, એકદમ પતલો કરવો હોય તો પતલો કરી શકો છો અને મોટો એકદમ ખાખરા કરવા હોય તો મોટો બી કરી શકો છો, પણ આપણે એના આકાર આપવાનો છે આ ખાખરાને। તો આપણે એકદમ સરસ પતલા જ ખાખરા કરીશું। બસ હવે આપણે એને આજે તમારા ઘરમાં ઢાંકણું હોય, કોઈ બી વસ્તુ હોય એનો આવી રીતે પ્રેસ કરવાનું છે, એના ઉપર પ્રેસ કરી દેશો અને 5 સાઈડની ધાર છે એ બધી આપણે આવી રીતે કાઢી લેવાની છે। જેવી રીતે પૂરી વણી છે બસ એ જ રીતે, બસ આ રીતે આપણે કરવાનું છે। આવી રીતે આપણે બધા ખાખરા વણી લઈશું। હવે તમે જોઈ શકો છો સરસ મારા ખાખરા એકદમ વણાઈ ગયા છે અને ખાખરાનો એકદમ સરસ આપણે શેપ બી આપી દીધો છે। હવે આપણે આને ખાખરાને એકદમ તવા ઉપર પહેલાં ધીમા તાપે કાચા પાકા શેકી અને ઉતારી લેવાના છે અને પછી આપણે ફરી શેકવાના છે, થોડું ઘી લગાવી અને ક્રિસ્પી કરવાના છે। તો ચાલો હવે આપણે શેકી દઈએ। હવે તમે જોઈ શકો છો સરસ હવે આપણે આમાં નાખી દીધું છે મેં, અને આપણે આને કાચા પાકા શેકવાના છે। થોડુંક કાચું અને પાકું શેકાઈ જાય પછી આપણે એમાં ઉપર થોડું ઘી લગાડવાનું છે અને ફરીને આપણે ક્રિસ્પી કરવા માટે આવી રીતે થોડું જ ઘી લગાવવાનું છે। મોણ તો સરસ આપણે નાખેલો જ છે અને એક જ સાઈડ આપણે ઘી લગાવવાનું છે, બંને સાઈડ નથી લગાવવાનું। બસ આવી રીતે થોડા કાચા પાકા શેકી લઈશું। પછી આપણે એકદમ કપડું મૂકી અને ધીમા તાપે એકદમ સરસ ક્રિસ્પી કરવાના છે આ ખાખરાને। થોડોક લાલાશ પડતો ભાગ થાય બસ એટલું જ આપણે શેકવાનો છે ખાખરાને। અને બહુ ઘી નથી લગાડવાનું, સેજ જ ઘી લગાડવાનું છે। આપણે મોણ તો બી નાખ્યો જ છે એટલે સેજ ઘી લગાડવાથી વધારે એકદમ ક્રિસ્પી ખાખરા થશે આપણા। બસ આ રીતનું જ આપણે શેકવાનું છે, બહુ લાલ નથી કરી દેવાનું। આ રીતે જ આપણે ખાખરા બીજો ખાખરો નાખી દઈશું હવે। સરસ આપણા ખાખરા એકદમ સરસ શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો। કાચા અને એકદમ બહુ પાકેલાય નથી અને બહુ કાચાય નથી, એ ટાઈપના જ આપણે રાખવાના છે। હવે આપણે આને એકદમ ધીમો ગેસ રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર જ આપણે કપડું આમ દબાવી અને પછી આપણે આને ખાખરાને હજુ એકવાર આપણે શેકવાના છે, જેથી કરી અને ખાખરા આપણા એકદમ ક્રિસ્પી અને કડક થાય। તો ચાલો હવે ફરી આપણે શેકી દઈએ ખાખરા। હવે એકદમ સરસ તાવડી થઈ ગઈ છે અને આપણે આ ખાખરો નાખી દઈશું અને આવી રીતે કપડાથી આમ દબાવતા જવાનું છે ખાખરાને, જેથી કરી અને
એક બી કિનારી બી કાચી ના રહે અને સરસ આપણા ખાખરા શેકાઈ જાય. બસ આ રીતે જ આપણે શેકવાના છે. ખાલી ક્રિસ્પી જ કરવાના છે આપણે. બસ આવી રીતે તમે કપડું મૂકી અને ધીમે ધીમે એકદમ શેકશો ને તો સરસ આપણા ખાખરા ક્રિસ્પી થશે. તમે જોઈ શકો છો સરસ કડક થવા માંડ્યા છે આપણા ખાખરા. આ ખાખરા આપણે 8 દિવસ ચાલે છે. જો તમે કોઈ એરટાઈટ ડબ્બો હોય એમાં તમે પેક કરીને મૂકો તો આ ખાખરા 8 થી 10 દિવસ સુધી સારા રહે છે અને આ ખાખરા બગડતા નથી. અને ઘઉંનો લોટ છે રોટલીનો એટલે તો બિલકુલ બગડશે જ નહીં. અને આ ખાખરા ઉપર હવે આપણે તેલ ઘી કશું લગાવવાનું નથી. જ્યારે કાચા પાકા શેક્યા હોય ત્યારે જ થોડુંક ઘી લગાવવાનું હોય છે. હવે તમે જોઈ શકો છો સરસ એકદમ કડક ક્રિસ્પી થઈ ગયો છે ખાખરા. હવે આપણે બીજું શેકી લઈશું. બસ આ જ રીતે આપણે કપડું મૂકી અને ધીમે ધીમે આવી રીતે શેકી દેવાના છે બધા ખાખરા. આ ખાખરામાં મહેનત છે થોડી અને એકદમ ધીમા તાપે જ આ વસ્તુ કરવાની છે એટલે થોડી વાર તો થશે જ, પણ એકદમ સરસ આ હેલ્ધી નાસ્તો છે ખાવામાં બી. અને ઘરનો રોટલીનો જ લોટ હોય છે એટલે પચવામાં બી હલકો લોટ હોય છે. સરસ આ ખાખરા બને છે. તમે બધા જરૂર ઘરેથી ટ્રાય કરજો. બસ આ ટાઈપના જ આપણે રાખવાના છે. બહુ એકદમ લાલાશ પડતા નથી કરી દેવાના, કારણ કે મોણ નાખ્યું છે એટલે આપણા ખાખરા એકદમ સરસ કડક અને ક્રિસ્પી થશે. હવે તમે જોઈ શકો છો સરસ આ ખાખરા બની ગયા છે અને એકદમ શેકાઈ ગયા છે. બસ આ જ રીતે આપણે શેકવાના છે અને એકદમ સરસ આ હેલ્ધી નાસ્તો છે. મને આશા છે કે તમે બધા જરૂર ઘરેથી ટ્રાય કરશો આ નાસ્તાને અને આ ખાખરાને જરૂર ઘરે બનાવજો અને કમેન્ટમાં જરૂરથી મને જણાવજો કે તમારા ખાખરા કેવા બન્યા. જય શ્રી કૃષ્ણ બધાને.